નમસ્કાર. SYBA સમાજશાસ્ત્ર વિભાગ પેપર નંબર 8 સામાજિક માનવશાસ્ત્ર, તેમાં આપણે યુનિટ 2 છે તેની ચર્ચા કરી રહ્યા છીએ. તો તેમાં મેં તમને લોકોને જે સંસ્કૃતિ છે, આદિવાસી સમાજ અને તેની સંસ્કૃતિનો આ ટોપિક આપણી સામે મૂકવામાં આવેલો છે. તેમાં આપણે લોકો સંસ્કૃતિ કોને કહેવાય તેના વિશેની ચર્ચા છે તે કરી રહ્યા હતા. તેમાં મેં તમને લોકોને સંસ્કૃતિનો અર્થ, તત્વજ્ઞાન, સાહિત્ય અને ઇતિહાસમાં શું થાય છે તેના વિશેની સમજૂતી આપી હતી. અને તેની જ સાથે 19મી સદીમાં સંસ્કૃતિનો અર્થ શું કરવામાં આવ્યો છે તેના વિશેની સમજૂતી પણ આપી દીધી હતી. તો હવે આજના આ વિડીયોમાં આપણે લોકો 20મી સદીમાં સંસ્કૃતિનો અર્થ, માનવશાસ્ત્રીઓએ આપેલી સંસ્કૃતિની વ્યાખ્યા અને સમાજશાસ્ત્રીઓએ આપેલી સંસ્કૃતિની વ્યાખ્યાઓ વિશેની ચર્ચા કરીશું. તો સૌથી પહેલાં જોઈએ 20મી સદીમાં સંસ્કૃતિ એટલે શું, કોને 20મી સદીમાં સંસ્કૃતિ તરીકે ઓળખાવવામાં આવ્યું. તો 20મી સદીમાં સંસ્કૃતિ શબ્દ છે તે સામાજિક વારસા તરીકે વપરાવા લાગ્યો. સામાજિક વારસો એટલે શું? તો સામાજિક વારસો એટલે લોકોના જૂથ જીવનની વિશિષ્ટ જીવનશૈલી. જીવનશૈલીમાં સમાજના સભ્યોએ મેળવેલું જ્ઞાન, માન્યતાઓ, રિવાજો, કુશળતા આ બધાનો સમાવેશ કરવામાં આવે છે. બ્રૂમ અને સેલ્ઝનિક નામના જે માનવશાસ્ત્રીઓ છે તે સંસ્કૃતિમાં માત્ર કળા, સંગીત, સાહિત્યની પદ્ધતિઓ અને યુક્તિઓનો સમાવેશ થતો નથી, પરંતુ મકાન બાંધવા, કપડાં સીવવા કે માટીના વાસણો બનાવવામાં ઉપયોગમાં લેવાતી પદ્ધતિઓ અને પ્રયુક્તિઓનો પણ સમાવેશ સંસ્કૃતિમાં થાય છે, તેમ બ્રૂમ અને સેલ્ઝનિક નામના જે વિદ્વાનો છે તે કહે છે. આ અર્થ અનુસાર સંસ્કૃતિ અને અસંસ્કૃત એટલે કે સંસ્કૃત અને અસંસ્કૃત જેવો કોઈ ભેદ નથી. એટલે કે સંસ્કૃત શબ્દ સંસ્કૃતિના અસ્તિત્વનો નિર્દેશ કરે છે અને અસંસ્કૃત શબ્દ સંસ્કૃતિનો અભાવ સૂચવે છે તેવું નથી. બંને શબ્દ છે તે સંસ્કૃતિનું અસ્તિત્વ સૂચવે છે. આમ સમાજ અને સંસ્કૃતિ કેવા છે? તો કે સહગામી છે. અને સમાજો છે તે વિશિષ્ટ સંસ્કૃતિ ધરાવતા લોકોનો બનેલો છે. અને સંસ્કૃતિ છે તે સમાજના સભ્યોની જીવનશૈલી છે. વિશ્વમાં 4000થી પણ વધુ સમાજો છે. મોટાભાગના સમાજોએ ધીમે ધીમે તેમના પોતાના વિશિષ્ટ મૂલ્યો, ધોરણો, ભાષા અને રિવાજો તેમજ પોતાની ભૌતિક ચીજવસ્તુઓનું સર્જન કર્યું, જેને તેમની પોતાની સંસ્કૃતિ કહેવામાં આવે છે. એટલે કે સંસ્કૃતિની 160થી પણ વધુ વ્યાખ્યાઓ આપવામાં આવેલી છે. સંસ્કૃતિનો વૈજ્ઞાનિક અર્થ સમજવા માટે માનવશાસ્ત્રીઓએ અને સમાજશાસ્ત્રીઓએ જે તેની વ્યાખ્યાઓ આપી છે તે વ્યાખ્યાઓ આપણે સમજવી જરૂરી બને. તો સૌથી પહેલાં આપણે જોઈએ માનવશાસ્ત્રીઓએ આપેલી સંસ્કૃતિની વ્યાખ્યા. તો બે માનવશાસ્ત્રીઓની સંસ્કૃતિની વ્યાખ્યાઓ હું તમને લોકોને અહીંયા સમજાવીશ. પહેલા છે E.B. ટાઇલર અને બીજા છે ક્યુબર. તો E.B. ટાઇલર કહે છે કે સંસ્કૃતિ એટલે જ્ઞાન, માન્યતાઓ, કળા, નીતિ, કાયદો અને રિવાજ તેમજ સમાજના સભ્ય તરીકે માનવીએ જે કંઈ પણ ક્ષમતાઓ અને ટેવો મેળવેલી છે, પ્રાપ્ત કરેલી છે, તે સમગ્ર વસ્તુઓનો સંસ્કૃતિમાં સમાવેશ કરવામાં આવતો હોય તો તેવી પરિસ્થિતિને સંસ્કૃતિ તરીકે ઓળખવામાં આવે છે. આ E.B. ટાઇલરે વ્યાખ્યા આપી છે. E.B. ટાઇલર છે તે જ્ઞાન, માન્યતા, કળા, નીતિ, કાયદો, રિવાજ અને સમાજના સભ્ય તરીકે માનવીએ સમાજમાં જે કાંઈ પણ ક્ષમતાઓ અને ટેવો પ્રાપ્ત કરેલી છે તે તમામ ક્ષમતાઓ, ટેવો, જ્ઞાન, કળા, માન્યતા આ બધાનો સંસ્કૃતિમાં સમાવેશ કર્યો છે. તેમજ ક્યુબર છે તે શું કહે છે? તો કે સંસ્કૃતિ એટલે શું? તો સંસ્કૃતિ શીખેલા વર્તનો અને તેની પેદાશની સતત પરિવર્તનશીલ ઢબ છે, જેનો સમાજના સભ્ય દ્વારા ઉપયોગ તથા પ્રેરણા કરવામાં આવતી હોય છે. એટલે ક્યુબર એમ કહે છે કે સંસ્કૃતિ એટલે શું? તો કે શીખેલા વર્તનોની ઢબ. જે કંઈ પણ આપણે શીખીએ છીએ તે તમામ પરિસ્થિતિનો સમાવેશ ક્યુબર છે તે સંસ્કૃતિમાં
કરે છે. તેવી જ રીતના લિન્ટન નામના માનવશાસ્ત્રી છે, તે પણ સંસ્કૃતિ એટલે શું તો કે શીખેલા વર્તનની ઢબ તરીકે સંસ્કૃતિને ઓળખાવે છે. આમ અહીંયા માનવશાસ્ત્રીઓએ પોતપોતાના અર્થમાં વિચારો દ્વારા સંસ્કૃતિની વ્યાખ્યા આપણી સમક્ષ મૂકી છે. હવે આવે છે સંસ્કૃતિની સમાજશાસ્ત્રીઓએ આપેલી વ્યાખ્યાઓ. તો રોબર્ટ બર્થિન નામના જે વિદ્વાન છે તે શું કહે છે તો કે સમાજના સભ્ય તરીકે આપણે જે કંઈ પણ વિચારીએ છીએ, આપણી જે વિચારવાની રીત છે, પ્રવૃત્તિ કરવાની રીત છે, આપણી પાસે જે કાંઈ પણ છે તે બધા જટિલ જથ્થાનો સંસ્કૃતિમાં સમાવેશ કરવામાં આવે છે. એટલે વિચારવાની રીત એટલે કઈ તો કે કલ્પનાઓ, દંતકથાઓ, સાહિત્યો, કહેવતો, આ બધું વિચારવાની રીતોમાં સમાવેશ કરવામાં આવે છે. પ્રવૃત્તિ કરવાની રીત એટલે કઈ તો કે સામાજિક ધોરણો જેવા કે રિવાજો, લોકરીતો, લોકનીતો, શિષ્ટાચાર, ફેશન, કાયદો, આ બધાનો પ્રવૃત્તિ કરવાની રીતોમાં સમાવેશ કરવામાં આવે છે. અને આપણી પાસે જે કાંઈ પણ છે એટલે કે મશીન, વાસણો, મકાન, રસ્તા, પુલ, વાહન, ફર્નિચર, ભૌતિક, યંત્રવૈજ્ઞાનિક સાધન સામગ્રી બનાવવાની રીતો તેમજ તેનો ઉપયોગ કરવાની રીતો, આ તમામ જે કાંઈ પણ આપણી આસપાસ છે, આપણે જે કાંઈ વિચારીએ છીએ, જે પ્રવૃત્તિ કરીએ છીએ, આપણી પાસે જે કાંઈ પણ છે તે તમામ બધી વસ્તુઓનો સંસ્કૃતિમાં સમાવેશ કરવામાં આવે છે. તેમજ હવે આ થઈ પેલી વ્યાખ્યા જે રોબર્ટ નામના સમાજશાસ્ત્રીએ આપી છે. બીજી વ્યાખ્યા આપણે જોઈએ તો તે આપી છે બ્રૂમ અને સેલ્ઝનિક નામના સમાજશાસ્ત્રીએ. તો તે શું કહે છે કે સાંકેતિક અનુભવો દ્વારા સર્જાયેલ અને સાતત્યની ક્ષમતા ધરાવતી બધી જ બાબતોનો સંસ્કૃતિમાં સમાવેશ થાય છે. સંસ્કૃતિનો અર્થ સમજવા માટે પ્રતીકનો અર્થ સમજવો જરૂરી છે. પ્રતીક એટલે શું તો કે કોઈ પણ શબ્દ, ક્રિયા કે વસ્તુ કે અમુક ચોક્કસ અને મર્યાદિત અથવા વિસ્તૃત અને વ્યાપક અર્થ ધરાવતી તમામ બાબતોનો જે સમાજ સર્જિત છે તે તમામ બાબતોનો પ્રકૃતિમાં સમાવેશ કરવામાં આવે છે. શબ્દો એટલે શું જેવા કે વિદ્યાર્થી, પ્રોફેસર, કોલેજ, પ્રાથમિક શાળા, ગામડું, શહેર, પતિ, પત્ની, ફેશન, કારીગર, અધિકારી, આ બધા શબ્દો છે તે પ્રતીકો છે. ક્રિયા એટલે શું તો કે હસ્તો, ધનુન, આંખના ઈશારા, હાવભાવ, હાસ્ય, રુદન, ગીત, નૃત્ય, દાંડિયા રાસ, આ બધી શું છે તો કે આ બધી ક્રિયાઓ પણ પ્રતીકો છે. વસ્તુઓ એટલે શું જેવી કે મોટર, આગગાડી, પંખો, એર કુલર, ટાઈપરાઇટર, ઝૂંપડી, મકાન, બંગલો, કુવાડી, હળ, ટ્રેક્ટર, બકનળી, ટેસ્ટ ટ્યુબ, બેગ, થેલી, સિલાઈ મશીન, રેડિયો, પેન્સિલ, ફાઉન્ટન પેન, ટ્રાફિક સિગ્નલ, રાષ્ટ્રધ્વજ, સ્વસ્તિક, ઓમકાર, બીજ, આ બધી વસ્તુઓ પણ પ્રતીકો છે. આવા શબ્દો, ક્રિયાઓ અને વસ્તુઓ સમાજ સર્જિત છે. તે ચોક્કસ, મર્યાદિત કે વ્યાપક અર્થ ધરાવે છે. માનવ સમાજમાં આવા સંકેતો દ્વારા જે કાંઈ સર્જાયું છે તે બધાનો સંસ્કૃતિમાં સમાવેશ થાય છે. સમાજમાં આવા પ્રતીકો દ્વારા જ આંતરક્રિયા શક્ય બને છે અને આથી જ માનવ આંતરક્રિયાને પ્રતીકાત્મક વ્યવહાર તરીકે પણ ઓળખવામાં આવે છે. આવા પ્રતીકો સમૂહ જીવનના સમાન અનુભવોમાંથી ઉત્પન્ન થાય છે. તે પેઢી દર પેઢી ટકી રહે છે. આમ સંસ્કૃતિમાં આવા પ્રતીકોની પેદાશોનો પણ સમાવેશ કરવામાં આવતો હોય છે. સંસ્કૃતિને બીજી રીતના પરિભાષિત કરતા વિદ્વાનો નોંધે છે કે સંસ્કૃતિ એક પ્રકારની જીવનશૈલી અને વિધિ નિષેધો છે. તે માર્ગદર્શન આપતા મૂલ્યો અને આદર્શોની બનેલી છે. આ વ્યાખ્યાને આપણે વધુ રીતના સમજાવી હોય તો આ રીતના સમજાવી શકીએ કે અમુક પ્રવૃત્તિ, સંબંધો, લાગણીઓ કે ધ્યેયો સમુદાયના ઉત્કર્ષ માટે મહત્વના છે તેવી માન્યતાને મૂલ્યો કહેવાય. દાખલા તરીકે બિનસાંપ્રદાયિકતા કે સાંપ્રદાયિકતા, સમાન કે અસમાનતા, સ્વાતંત્ર્ય કે નિયંત્રણ, આ બધા મૂલ્ય છે. સામાજિક ધોરણો મૂલ્યો ઉપર રચાયેલા છે. તે વર્તનના માર્ગદર્શકો છે. કયું વર્તન યોગ્ય અને કયું વર્તન અયોગ્ય એવી મર્યાદા બાંધતા જૂથ જીવનના નિયમને સામાજિક ધોરણ કહેવાય. દાખલા તરીકે કોલેજ અને યુનિવર્સિટીના નિયમો, રિવાજો, ફેશન, શિષ્ટાચાર, કાયદા, લોકનીતિ વગેરે બધા સામાજિક ધોરણ છે. અને આ રીતે સંસ્કૃતિમાં મૂલ્ય અને ધોરણોનો
પણ સમાવેશ કરવામાં આવતો હોય છે. ટૂંકમાં આ બધી ચર્ચા પરથી જણાશે કે કોઈ પણ સમાજની સંસ્કૃતિમાં તે સમાજના લોકોનું જ્ઞાન, માન્યતાઓ, ધર્મ, કળા, સાહિત્ય જેવા સામાજિક વારસાનો એટલે કે વિચારવાની રીતો, સામાજિક ધોરણો, મૂલ્યો એટલે કે પ્રવૃત્તિ કરવાની રીતોનો સમાવેશ થતો હોય છે. સામાજિક વારસો જીવનશૈલીનો નિર્દેશ કરે છે. સામાજિક વારસો અને ધોરણો તથા મૂલ્યો વાસ્તવમાં તો ભિન્ન પ્રતીકોનો જ બનેલા હોય છે. આ સામાજિક વારસો, ધોરણો, મૂલ્યો, પ્રતીકો જીવનની એક પદ્ધતિનું નિર્માણ કરે છે. આથી જ સંસ્કૃતિને જીવનશૈલી તરીકે પણ ઓળખવામાં આવે છે. આમ સંસ્કૃતિનો અર્થ તત્વજ્ઞાનમાં કંઈક અલગ છે, સાહિત્યમાં, ઇતિહાસમાં 19મી સદીમાં સંસ્કૃતિનો અર્થ અલગ રીતના પ્રયોજવામાં આવ્યો, 20મી સદીમાં, અને તેની જ સાથે માનવશાસ્ત્રીઓ અને સમાજશાસ્ત્રીઓ પણ સંસ્કૃતિ એટલે શું તેનો અર્થ પોતપોતાની પરિભાષામાં અલગ અલગ રીતના પ્રયોજી અને આપણી સામે મૂકેલો જોવા મળે છે. આમ સંસ્કૃતિ એટલે ટૂંકમાં સંસ્કૃતિ શબ્દ વિશિષ્ટ અર્થમાં અહીંયા વાપરવામાં આવ્યો છે. આપણી આસપાસ જે કાંઈ પણ છે, જે કાંઈ આપણે વિચારીએ છીએ, જે કાંઈ આપણે પ્રવૃત્તિ કરીએ છીએ, જે કાંઈ પણ આપણી પાસે છે એ તમામ બધી બાબતોનો, ક્રિયા, શબ્દો, વસ્તુઓ આ બધાનો પ્રતીકોનો, આંતરક્રિયાઓનો વારસો, ધોરણ, મૂલ્ય, પ્રતીકો, જીવનની એક પદ્ધતિ, જીવન જીવવાની ટેવ, આ તમામે તમામ પ્રક્રિયાઓનો, પદ્ધતિઓનો કેમાં સમાવેશ થાય છે તો કે સંસ્કૃતિમાં સમાવેશ કરવામાં આવે છે. તો આ થયો સંસ્કૃતિનો અર્થ. તો તમે લોકો સંસ્કૃતિનો અર્થ છે તે તૈયાર કરી અને લખી લેજો. હવે પછીના વિડીયોમાં આપણે સંસ્કૃતિના લક્ષણો જે 5 લક્ષણો છે તેની ચર્ચા સાથે મળીશું. તો તમે સંસ્કૃતિનો અર્થ છે તે તૈયાર કરી અને લખી લેજો. હવે પછીના વિડીયોમાં સંસ્કૃતિના લક્ષણો સાથે મળીશું. થેન્ક યુ.